નમસ્કાર સારસ્વત મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ગીર સોમનાથ એજ્યુકેશન યુનિવર્સલ ફેસ્ટિવલ 2021. મારું નામ છે રાહુલ ઉપાધ્યાય. હું સરસ્વતી વિદ્યા મંદિર સુપાસીમાં ગણિત વિજ્ઞાન વિષય ભણાવું છું. છેલ્લા 20 વર્ષથી આ શૈક્ષણિક કાર્ય કરી રહ્યો છું અને જુદા જુદા ઇનોવેટિવ પ્રોજેક્ટ રજૂ કરી રહ્યો છું. આજનો મારો ઇનોવેશનનું નામ છે કોરોના કાળમાં આશીર્વાદ સ્વરૂપ એવું ઓનલાઈન શિક્ષણ વ્યવસ્થા. બાળકો ઘરે બેઠા પોતાના સમય યોગ્ય રીતે આ કોરોનાની વૈશ્વિક સમસ્યામાં એજ્યુકેશન અથવા શિક્ષણથી વંચિત ન રહે એવી એક મારી પ્રયાસ છે. લોકડાઉનની શરૂઆત થતા જ 23 માર્ચના રોજ 2020 ના રોજ આપણે એક સરસ મજાનું આયોજન કરેલું છે, જેમાં એક સંપૂર્ણ શૈક્ષણિક સજ્જ ક્લાસરૂમ તૈયાર કરેલું છે, જેમાં બોર્ડ, વાઈફાઈ, હાઈ સ્પીડ ઇન્ટરનેટ, પ્રોજેક્ટર, બોયોના કોર્ડલેસ માઇક અને એની સાથે સાથે સારામાં સારા કેમેરા અને સ્ટેન્ડની વ્યવસ્થા કરી એક સરસ મજાનો બાળકોને ઓનલાઈન શિક્ષણ માટે જેટલી જરૂરિયાતો હોય એ બધી જરૂરિયાતો પૂરી પાડતો એક રૂમ અમે તૈયાર કર્યો. સૌપ્રથમ ધોરણ 10 ના અવયવીકરણની પ્રક્રિયા મેં 23 માર્ચ 2020 ના રોજ શરૂ કરી. કુલ અવયવીકરણ ધોરણ 10 કે જે બાળકોને પાયો છે એની શરૂઆત કરવા માટે મેં અવયવીકરણના અલગ અલગ વિભાગને ધોરણ 5, 6, 7 થી લઈને બધા અવયવીકરણને પ્રાઇમરી જે જરૂર છે એ બધું જ લઈ અને 22 પ્રકરણોમાં એ અવયવીકરણને વિભાજિત કરી નાખ્યું, જેના ઉપર ધોરણ 10 અને 9 નું ગણિત આધારિત છે. આ માટે મેં સૌપ્રથમ મારી યુટ્યુબ ચેનલનો સહારો લીધો. યુટ્યુબ ચેનલની અંદર પણ એક સરસ મજાનું આયોજન કરી આખું યુટ્યુબ ચેનલ દરરોજે દરરોજ વિડીયો મૂકવાનો, દરરોજે દરરોજ એનું હોમવર્ક મૂકવાનું અને દરરોજે દરરોજ એનો ફીડબેક આપવાના, એવું સતત 22 દિવસ સુધી કન્ટિન્યુ. અમારા ગણિત વિજ્ઞાન ગીર સોમનાથ જિલ્લાના ગણિત વિજ્ઞાનના તમામ શિક્ષકો અને કેઆરપી ગ્રુપ, અમારો સમગ્ર ગુજરાત રાજ્યના ગણિત વિજ્ઞાનના શ્રેષ્ઠ શિક્ષકો જે કેઆરપી ગ્રુપની અંદર જોડાયેલા છે, એના દ્વારા પણ એક સરસ મજાનું મેં આયોજન કર્યું. દરેક વ્યક્તિગત પોતે એક ગણિત વિજ્ઞાન ધોરણ 9 અથવા 10 ગણિત અને વિજ્ઞાનમાંથી કોઈ એક ચેપ્ટર પસંદ કરે, એ ચેપ્ટરના યુટ્યુબ વિડીયો બનાવે અને યુટ્યુબ વિડીયોને એક પેજની અંદર આપી દે, જેથી કરીને પેજની અંદર તમે સ્વાધ્યાય 5 મુદ્દો આ અને એમાં ક્લિક હિયર લખ્યું છે, ક્લિક કરે એટલે જે તે વ્યક્તિનો વિડીયો છે એ વિડીયો ખોલી શકાય. આવા એક સમગ્ર ધોરણ 9, 10 ના ગણિત વિજ્ઞાનનું એક સરસ મજાનું આયોજન કેઆરપી મિત્રોના ગણિત વિજ્ઞાનના ગીર સોમનાથ જિલ્લાના શિક્ષકોએ આયોજન કરી અને બધા પાસેથી લિંક મેળવી, બધા પાસેથી એક વિડીયો બનાવી અને મને લિંક આપેલી. એ લિંકને હું કોઠાબદ્ધ કરી કોષ્ટકની અંદર એ મૂકેલી. વિદ્યાર્થી ક્યારેય પણ કોઈ પણ ચેપ્ટર જોવું હોય તો એ લિંક વાળું છે એ પેજ ખોલે અને એ પેજની અંદર ક્લિક હિયર નામનું ઓપ્શન છે એ દબાવે એટલે સીધું યુટ્યુબમાં જે તે શિક્ષકે ભણાવેલો વિડીયો ખુલી શકે અને જે તે શિક્ષકની ચેનલ દ્વારા એ જોઈ શકાય. માઇક્રોસોફ્ટ ટીમ હમણાં આવ્યું છે અને એ પહેલા અમે ગૂગલ મીટ અથવા ઝૂમ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને બાળકોને ઓનલાઈન શિક્ષણ આપતા હતા. આ ઓનલાઈન શિક્ષણની અંદર બનતું એવું કે વિદ્યાર્થી પાસે મોબાઈલ હોય અથવા એના વાલી બહાર કામ કરવા જતા હોય તો એની પાસે સવારના આપણે જે સમય આપીએ ત્યારે ઓનલાઈન જોડાઈ શકે એવી વ્યવસ્થા ન હોય, અથવા ઘણીવાર એવું પણ મળે કે ઘરની અંદર એક જ મા બાપને 2 સંતાનો ધોરણ 9 અને 10 ની અંદર ભણતા હોય તો એક મોબાઈલ બંને સાથે ઓનલાઈન ન થઈ શકે. આ માટે અમે એક એવું આયોજન કર્યું કે સ્ટેન્ડ ઉપર એક ઓનલાઈન ક્લાસનો પેલો ચાલુ રાખ્યું, મોબાઈલ ચાલુ રાખ્યો અને બાજુમાં એક સાથે એક હેન્ડીકેમ અને એક મોબાઈલ દ્વારા અથવા અન્ય એક મોબાઈલ જ્યારે જે અનુકૂળ હોય ત્યારે એના દ્વારા રેકોર્ડિંગ કરીને એ જ ચેનલનું એનું પુનઃ પ્રસારણ યુટ્યુબ દ્વારા વિદ્યાર્થી પાસે જોઈ શકે. એટલે લિંક એમને પાછી મોકલી આપીએ, જેથી કરીને વિદ્યાર્થી એ પ્રસારણ ત્યારે જોઈ શક્યો ન હોય. ટીમ નામનો સોફ્ટવેર આવતાની સાથે જ અમે વિદ્યાર્થીઓને ઓનલાઈન ભણાવવાની શરૂઆત કરી. વિદ્યાર્થીઓ ઘણીવાર એમાં પણ એવી જ મુશ્કેલી અનુભવતા કે જે તે સમયે એમની પાસે મોબાઈલ ન હોય, તો એવા સમયે પણ અમે યુટ્યુબ લિંક એની રેકોર્ડિંગ કરી, એક સાથે 2 મોબાઈલમાં રેકોર્ડિંગ કરી, એકમાં લાઈવ ક્લાસ ચાલતો હોય, બીજામાં રેકોર્ડિંગ ચાલતું હોય અને રેકોર્ડિંગ દ્વારા વિદ્યાર્થીને બતાવી શકાય છે. વિદ્યાર્થીને જ્યારે અમે ભણાવતા હોય ત્યારે મારા મોબાઈલની વાત કરું તો મારા મોબાઈલનો આ જે ફ્રન્ટ કેમેરો છે એના કરતા રિયલ કેમેરો છે વધારે મેગાપિક્સલનો હોય એટલે સારું રિઝલ્ટ મળી શકે, વિદ્યાર્થી ઉમદા ક્વોલિટીનું પિક્ચરાઇઝેશન જોઈ શકે. એ માટે જ્યારે સ્ટેન્ડ ઉપર ચડાવી, તમે મારા ફોટા છે એની અંદર જોઈ શકશો, સ્ટેન્ડ ઉપર ચડાવી જ્યારે હું ભણાવતો હોય ત્યારે વિદ્યાર્થીને બોર્ડ આખો દેખાતો હોય છે, પણ હું વિદ્યાર્થીને જોઈ શકતો નથી. એટલે મારા મોબાઈલને ક્રોમકાસ્ટ દ્વારા પ્રોજેક્ટરમાં કનેક્ટ કરીને મારી પાછળની બાજુએ
એ જે પ્રોજેક્ટર છે એની સ્ક્રીન દેખાતી હોય, એમાં દરેક વિદ્યાર્થી છે મને ખૂબ જ મોટા અને વિશાળ આકારના દેખાય. એટલે દરેક વિદ્યાર્થીમાં કોઈ રાઇઝ હેન્ડ કરે અથવા કોઈને કઈ પ્રશ્ન હોય તો હું એ વિદ્યાર્થીને સીધે સીધો આ મોબાઈલમાં જોતો હોય તો પેલી બાજુ ઉભો જતો એવું જ મને દેખાય. એટલે એક અરીસા જેવું કામ મારા માટે એ પ્રોજેક્ટર કરતું હોય છે અને એના દ્વારા હું વિદ્યાર્થીના પ્રશ્નો સરળતાથી સમજી શકું છું. વિદ્યાર્થી ચાલુ ક્લાસ દરમિયાન કોઈ પણ પ્રશ્ન પૂછે તો 5.1 ચેનલની મેં વ્યવસ્થા રાખેલી હોય એટલે એનો અવાજ મને એકદમ સ્પષ્ટ સંભળાય. ઉપરાંત મારો અવાજ સ્પષ્ટ સંભળાય એના માટે તમે જોઈ શકો છો, આ મેં એક બોયો કંપનીના સારા એવા નિષ્ણાંત જે શિક્ષકો છે, બલદેવ પરી સાહેબ છે, એના દ્વારા મને મળ્યું કે બોયો કંપનીના સ્પીકરથી એક ફિલ્ટર અવાજ વિદ્યાર્થીને મળે છે, જેથી ઘોંઘાટ અને પડઘાનું જે નિવારણ છે દૂર થઈ જાય. મોટાભાગે ખાલી રૂમની અંદર પડઘો પડતો હોય તો આની અંદર પડઘા જેવી પ્રશ્ન ઉપસ્થિત ન થાય એવું પણ એક સમસ્યાનું સમાધાન કર્યું છે. જેમ જેમ સમસ્યાઓ આવતી જાય તેમ તેમ વિદ્યાર્થીઓની સમસ્યાઓનું સમાધાન કરીને વધારે આધુનિકતા વાળો આ ઓનલાઈન શિક્ષણ વર્ગ ઘરે ઉભો કરવાનો એક નમ્ર પ્રયાસ કરે. દાખલા તરીકે સમસ્યાની અંદર એક સમસ્યા લઈએ તો વિદ્યાર્થીને મોબાઈલમાં ઓનલાઈન જયારે ભણતો હોય ત્યારે સ્ટેન્ડ માટે મોટાભાગે ચોપડી ગાર્ડ મોબાઈલ રાખીને પેલું કરતો હોય. એ માટે એક યુપિન હોલ્ડર સરસ મજાના આવી રીતે સ્ટેન્ડ બનાવી શકાય. વિદ્યાર્થી ફ્રીમાં આવું સ્ટેન્ડ બનાવી શકે. અહીંયાથી આ પિનને આ રીતે વાળી અને આ રીતે કરવાનું છે અને પછી અહીંયાથી આ પિનને આમ ઊભી કરી દો એટલે અહીંયા એક સરસ મજાનું આ સ્ટેન્ડ બની જાય. આ જે સ્ટેન્ડ છે એમાં મોબાઈલને અહીંયા રાખી અને તમે એ મોબાઈલને આરામથી જોઈ શકો છો. આનો યુપિનનો વિડીયો યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો છે જે સરળતાથી અને સસ્તા સ્ટેન્ડ બનાવી શકાય એ માટેના હોય છે. અમે ટીમ્સ શરૂ થતા જ અમે કુલ ધોરણ 9 ના 8 ગ્રુપ એટલે કે 4 બહેનોના 9 બહેનો ભાઈઓ, બ બહેનો બ ભાઈઓ, એવી રીતે 8 ગ્રુપ બનાવ્યા, જેમાં 4 ભાઈઓના અને 4 બહેનોના વર્ગ વાઇઝ દરેક વર્ગ શિક્ષકને એ ગ્રુપ સોંપી દેવામાં આવ્યા. વોટ્સઅપ દ્વારા એ સમગ્ર એની કન્ફર્મેશન લઈ લેવામાં આવ્યું કે એનો વોટ્સઅપ નંબર આ છે. એવી રીતે ધોરણ 10 એટલે એમ કુલ 16 ગ્રુપ બનાવ્યા અને 16 ગ્રુપના વર્ગ શિક્ષક છે એ બે હેન્ડલ કરે અને એ બધાને જ્યારે આ પ્રકારે જ્યારે યુટ્યુબ કે કોઈ લાઈવ ક્લાસ ચાલુ હોય ત્યારે બધાને લિંક એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા મોકલાવી આપવામાં આવે છે. ઉપયોગિતાની દ્રષ્ટિએ જોઈએ તો ઉપયોગિતામાં એવું છે કે વિદ્યાર્થીઓ સારા શિક્ષણના ખૂબ જ સારા એવા શિક્ષકો કે જે કેઆરપી તરીકે કામ કરી ચૂક્યા છે એવા શિક્ષક મિત્રોના વિડીયો ગામડામાં ખૂણામાં બેઠેલો નાનો વિદ્યાર્થી જોઈ શકે છે. વગર ટ્યુશન ક્લાસે સરસ મજાનું આયોજન થયેલું હોવાને કારણે ગમે ત્યારે પોતાની અનુકૂળતા પ્રમાણે જોઈ શકે છે. ઉપરાંત બીજો ફાયદો એ થશે કે આર્થિક પરિસ્થિતિ જેની સારી ન હોય તે વિદ્યાર્થીઓ પણ આ નો લાભ લઈ શકે છે, કારણ કે યુટ્યુબના માધ્યમથી આ લાંબો સમય સુધી ચિરસ્થાયી વિડીયો પડ્યો રહેશે. ઉપરાંત બીજું જોઈએ તો એક વિદ્યાર્થી મિત્રોને એ લાભ થશે જ્યાં સુધી પાઠ્યપુસ્તક ન બદલાય ત્યાં સુધી લાંબા અને ઘણા વર્ષો સુધી આ કાર્યનું પુનરાવર્તન વિદ્યાર્થી પોતાના સમયે કરતો રહે છે. વિદ્યાર્થીને ફરી પાછું ક્યારેય પણ રિવિઝન કરવાનું મન થાય તો યુટ્યુબના માધ્યમથી જોઈ શકે છે. આના દ્વારા જોઈએ તો કેટલીક બાબતો જોઈએ તો બાળકો શિક્ષણ પ્રત્યેની રસ વધ્યો છે, બાળકોની શૈક્ષણિક ગુણવત્તામાં વધારો છે, બાળકોએ શાળા બંધ છે પણ શિક્ષણ બંધ નથી એ બાબતનો વિદ્યાર્થીને ખ્યાલ આવે છે. વિજ્ઞાન અને ગણિત જેવા વિષયો પ્રત્યે સારા માર્ક મેળવવા માટે વિદ્યાર્થી કટિબદ્ધ અને પ્રતિબદ્ધ થયો છે. બાળકોમાં શિક્ષણના સમયમાં કંઈક નવીનતમ કંઈક કરવાની જાગૃતિ પણ જોઈ શકાય છે. બાળકોને એક સરસ મજાનું સમયપત્રક પણ આપણે આપેલું છે જે તમે પહેલાની અંદર જોઈ શકો. સમયપત્રક હોવાને કારણે વિદ્યાર્થી સામાન્ય ક્લાસની જેમ એ ક્લાસની અંદર પણ જોડાયેલો રહે છે. વિદ્યાર્થીને ઓનલાઈન ક્લાસની સાથે સાથે પાછળ આપણે પ્રોજેક્ટર રાખ્યું છે એટલે એક મારી સામે એક સાચો વર્ગ બેઠો હોય એવું એક આખું ચિત્ર ઊભું થાય છે, જેથી કરીને ભણાવવામાં શિક્ષકને પણ રસપ્રદ રીતે ભણાવી શકાય છે. આ સિવાય એક જોઈએ તો વિદ્યાર્થીઓની અંદર કંઈક નવીન જાગૃતતા લેવા માટે આ શિક્ષણનો એક નવો પ્રયાસ છે. વિદ્યાર્થી મોબાઈલનો સારી રીતે ઉપયોગ કરી શકે છે, જાણે છે અને એને વધારે સરળતાથી શૈક્ષણિક સાધન તરીકે પણ તેનો ઉપયોગ કરે એવી એક ભાવના પણ આ ઇનોવેશન દ્વારા પ્રસ્તુત કરવામાં આવી. અંતમાં વાત કરીશ તો યુટ્યુબ ચેનલ દ્વારા મારા જે સબસ્ક્રાઇબરો છે એની સંખ્યા ખૂબ જ વધી છે. કેટલા બધા વ્યૂઝ આવે છે. માત્ર મારી શાળાના વિદ્યાર્થીઓને જ હું ભણાવતો અને બદલે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને ભણાવવાનો મને જે લાભો મળે છે એ માટે હું આ યુટ્યુબ ચેનલ અને ટીમ્સનો આભારી છું.
સાથે સાથે એટલું કહેવાનું છે કે નબળી પરિસ્થિતિના બાળકો પણ આનો લાભ લઈ શકશે અને હું અવિરતપણે આ કાર્યમાં સતત જોડાયેલો રહીશ અને રોજની હું ઓછામાં ઓછી 3 કે 4 કલાક આ કાર્યની અંદર આપીશ કે જેથી કરીને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે ગણિત વિજ્ઞાન જેવા વિષયો છે એનો લાભ લઈ શકે. આજે ધોરણ 9 અને 10 પૂરતું હું કામ કરી રહ્યો છું. ધોરણ 9 અને 10 નું જ્યારે કામ કાર્ય પૂરું થઈ જશે પછી હું આ પછીના ધોરણ એટલે હું ધોરણ 5 માંથી લઈ અને છેક ધોરણ 8 સુધીના પ્રાઇમરી જે ગણિત છે અને ગણિત પ્રત્યે બાળકનો અણગમો, વિજ્ઞાન પ્રત્યે બાળકનો અણગમો છે એ દૂર થશે એવું ઓનલાઈન શિક્ષણ દ્વારા સતત પ્રયત્ન કરતો રહીશ. જય સોમનાથ, જય ગરવી ગુજરાત.